બોલો શ્રી અંબે માતની જય, ઉમિયા માતની જય. મિત્રો, નવલી નવરાત્રિ ચાલી રહી છે ત્યારે નવરાત્રિ ઉપર તમે માતા રાણીને ખુશ કરવા આ સરળ અને સસ્તા ઉપાયથી પ્રસન્ન કરી શકો છો. તો ચાલો જાણીએ આ સરળ અને સસ્તા ઉપાયો ક્યાં છે. સરળ ઉપાયો માટે સૌથી પહેલાં તમારે પાન લેવાનું છે. તાજી નવી પાન લાવીને તેના ઉપર 1 રૂપિયાનો સિક્કો મૂકીને માતા ભગવતીની સામે મૂકવાનો અને સોપારી. જો તમે 5 રૂપિયામાં સોપારી લાવો અને માતા દેવીને અર્પણ કરો તો તે ખુશ થશે અને આશીર્વાદ આપશે. ત્યાર પછી તે કપાસ, 5 રૂપિયાની કપાસની ખરીદી કરીને માતા રાણીને અર્પણ કર્યા પછી તે મોંઘા પૌરાણિક ઉપયોગથી જેટલી ખુશ થશે હશે. ત્યાર પછી છે કપાસના ઉપાય. 5 રૂપિયાનું કપાસ ખરીદી કરીને માતા રાણીને અર્પણ કર્યા પછી મોંઘા પૌરાણિક ઉપાય જેટલી ખુશ થઈ જશે. ત્યાર પછી છે ગોળ. જો તમે માતાજીને મોંઘા પ્રસાદ ભોગ ન આપી શકો તો 5 રૂપિયાનો ગોળ લઈને પૂરા ભક્તિથી ભગવાનની સામે રાખો. તમને શુભેચ્છા, તમને ચોક્કસ આશીર્વાદ મળશે. ત્યાર પછી છે કાળા બાફેલા ચણા. માતા દેવીને પ્રસન્ન કરવા માટે આ ખૂબ જ સરળ અને સસ્તો ઉપાય છે. 5 રૂપિયાના કાળા બાફેલા ચણા લઈને માતાજીને પ્રસાદ તરીકે રાખવાથી અંબે માતા પ્રસન્ન થાય છે. ત્યાર પછી છે સાકર. આ મીઠો ભોગ પણ માતાજીને પ્રેમથી ગ્રહણ કરે છે. ત્યાર પછી છે ધ્વજ. નવરાત્રિમાં લાલ કાપડનો નાનો ધ્વજ અર્પણ કરી માતાને પ્રસન્ન કરી શકાય છે. ત્યાર પછી છે મહેંદી, કુમકુમ. મહેંદીનું 1 નાનું પેકેટ થોડું કુમકુમની સાથે રાખવાથી માતાજીનો આશીર્વાદ પણ મળે છે. ત્યાર પછી છે લવિંગ અને ઇલાયચી. માતા રાણી 5 રૂપિયાની લવિંગ અને ઇલાયચીથી પણ ખુશ થઈ જાય છે. ત્યાર પછી છે દૂધ અને મધ. નાના બાઉલમાં થોડું દૂધ અને 1 ટીપું મધ પણ માતાજીને ખુશ કરે છે. તો મિત્રો, આ ઉપાય સારા લાગે તો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.